Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ચેપ્ટર નંબર 15 આપણું પર્યાવરણના સ્વાધ્યાય. સ્વાધ્યાયના 1 થી 5 ક્વેશ્ચનનું ડિસ્કશન આપણે આજના લેક્ચરની અંદર કરીશું અને ખૂબ જ સારો દિવસ છે આજે 5 જૂન પર્યાવરણ દિવસ અને પર્યાવરણના દિવસે જ આપણે આપણા પર્યાવરણની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તો ખૂબ જ સુંદર દિવસ છે. લેક્ચરની અંદર તમે શું જોશો તો સ્વાધ્યાયના 1 થી 5 ક્વેશ્ચન જોશો અને પેજ નંબર 264 ઉપરના એસક્યુ ની ચર્ચા આપણે આ લેક્ચરની અંદર કરવા જઈ રહ્યા છીએ તો ધ્યાનથી જોજો અને પર્યાવરણ દિવસ છે તો એની નિમિત્તે આપણે કંઈક સારું એવું વિડીયોની અંદર કરીશું. જોઈએ આપણે આગળ. ક્વેશ્ચન નંબર 1 સ્વાધ્યાયનો નીચે આપેલા પૈકી કયો સમૂહ કયો સમૂહ માત્ર જૈવ અવિઘટનીય પદાર્થોનો છે? માત્ર જૈવ અવિઘટનીય પદાર્થોનો. અહીં ક્વેશ્ચન ની અંદર થોડો પ્રોબ્લેમ છે. માત્ર શબ્દ ના મૂક્યો તો ચાલે. જૈવ અવિઘટનીય પદાર્થોનો છે તો અહીં આપણે કઈ રીતે તમને માત્ર શબ્દ ના મૂક્યો? માત્ર જૈવ અવિઘટનીય પદાર્થો મતલબ એવું થયું કે એ ઓપ્શન ની અંદર બધા પદાર્થો જૈવ અવિઘટનીય જ હોવા જોઈએ. પરંતુ આપણે આન્સર ની અંદર જોઈએ, પહેલું છે ઘાસ તો ઉત્પાદક છે, પુષ્પો છે એ પણ ઉત્પાદક ની અંદર આવી ગયું. ચામડું તો આ ઘાસ પુષ્પો એ બંને કુદરતી છે તો એ શું થશે? જૈવ વિઘટનીય પદાર્થો છે. ચામડું પણ જૈવ વિઘટનીય પદાર્થો જ છે. તો આપણે ખ્યાલ છે કે જ્યારે મનુષ્ય મૃત્યુ પામે એને દફનાવવામાં આવે ત્યારે શું થાય છે કે વર્ષો પછી એને એ દફન થયો હોય ત્યાં આપણે ખોદકામ કરીએ તો શું થાય છે? એના કંકાલ મળે છે, ચામડું મળતું નથી. તો એનો મતલબ જૈવ વિઘટનીય છે એટલા માટે એનું વિઘટન થઈ ગયું. તો 3 છે એ જૈવ વિઘટનીય છે તો આ ઓપ્શન તો આપણો કેન્સલ થઈ ગયો. આપણે તો જૈવ અવિઘટનીય શોધવાનું છે. એની પછીની વાત કરીએ તો ઘાસ જૈવ વિઘટનીય, લાકડું વનસ્પતિમાંથી મળે છે, ઉત્પાદકમાંથી મળે છે તો વિઘટનીય છે. પ્લાસ્ટિક એક છે એ જૈવ અવિઘટનીય છે તો આ ઓપ્શન આપણો કઈક અંશે સાચો છે કેમ કે આ એક આપણને જૈવ અવિઘટનીય પદાર્થ મળી ગયું. પણ અહીં જો કેમ આ ક્વેશ્ચનમાં માત્ર શબ્દ ના આવવો જોઈએ? કેમ કે આપણને માત્ર એક જ જૈવ અવિઘટનીય પદાર્થ મળ્યો છે, આ બંને તો જૈવ વિઘટનીય છે એટલે આ ઓપ્શન આપણે ધ્યાનમાં રાખીશું. એની પછી ફળોની છાલ, સી ઓપ્શન જોઈ લે તો ફળોની છાલ, કેક અને લીંબુનો રસ. તો ફળોની છાલ છે એ પણ જૈવ વિઘટનીય છે. કેક છે એ આપણે ખોરાક તરીકે લઈએ છીએ અને એની અંદર દૂધ, ઈંડા એનો સમાવેશ થાય છે તો એ બધા જૈવ વિઘટનીય પદાર્થો છે. લીંબુનો રસ જૈવ વિઘટનીય પદાર્થો છે. ડી ઓપ્શન ની અંદર કેક, લાકડું અને ઘાસ એ પણ જૈવ વિઘટનીય પદાર્થો છે. તો આ 3 ઓપ્શન ની અંદર જૈવ વિઘટનીય પદાર્થો જ આવે છે જ્યારે બી ઓપ્શન ની અંદર જ એમાં પણ માત્ર એક જ એ જૈવ અવિઘટનીય આવે છે. તો આપણે એક સમૂહની અંદર માત્ર એક જ એવું મળે છે જે જૈવ અવિઘટનીય છે, બધા નથી મળતા. આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 2 તો નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? આહાર શૃંખલાનું નિર્માણ કરે છે એટલે આહાર શૃંખલા એટલે આપણા મગજની અંદર આવી જવું જોઈએ કે ઉત્પાદક, ઉપભોગ્ય અને વિઘટક એવા સ્ટેપમાં 3 થી 4 પોષક સ્તરની રચના થતી હોય તો એની વાત કરીએ આપણે. તો પહેલો ઓપ્શન જોઈ લે તો ઘાસ, ઘઉં, કેરી 3 ઉત્પાદક છે તો આની અંદર તો ઉપભોગ્ય આવતું નથી તો ઓપ્શન ખોટો છે કે આહાર શૃંખલા બનતી જ નથી. બીજા ઓપ્શનની વાત કરીએ તો ઘાસ, બકરી અને માનવ. તો અહીં આપણને લાગે છે કે ઘાસ છે ઉત્પાદક, બકરી ઉપભોગી અને માનવ એ ઉચ્ચ સ્તરીય ઉપભોગી થઈ ગયો. તો બકરી ઘાસને ખાશે અને માનવ બકરીને ખાશે તો અહીં આહાર શૃંખલાની રચના થાય છે, 3 પોષક સ્તર બને છે તો આ ઓપ્શન આપણો સાચો બને. બી ઓપ્શન આવી ગયો સાચો, છતાં પણ આપણે સી અને ડી ચેક કરી લેવાનો, કદાચ 2 કે વધારે ઓપ્શન સાચા બની શકે. સી ઓપ્શન ની અંદર જોઈએ તો બકરી, ગાય, હાથી તો 3 ઉપભોગ્યો છે અને પ્રાથમિક સ્તરના ઉપભોગ્યો છે તો આ ઓપ્શન પણ ખોટો પડશે. આમાં ઉત્પાદક હતો માત્ર અને આમાં ઉપભોગ્યો છે માત્ર તો એ ઓપ્શન તો ખોટા. ડી ની અંદર ચેક કરીએ તો ઘાસ છે, અહીં બકરી છે તો બકરી ઘાસને ખાય છે તો આ આહાર શૃંખલા બને છે પણ બે જ સ્ટેપનું બને છે, 2 જ પોષક સ્તર મળે છે તો એ જોવાનું નથી. અને માછલી એ તો આખું નિવસન તંત્ર ચેન્જ થઈ ગયું તો તળાવનું નિવસન તંત્ર ની અંદર આવી ગયું તો આખું નિવસન તંત્ર ચેન્જ થઈ ગયું તો આ ઓપ્શન તો આવશે જ નહીં એટલે આપણો ઓપ્શન બી છે સાચો પડશે કે બકરી શું કરશે? ઘાસને ખાશે અને માનવ છે બકરીને ખાશે તો આહાર શૃંખલાની રચના થાય છે 3 સ્ટેપની. આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 3 તો આજના દિવસ પર્યાવરણ દિવસ માટે આ બેસ્ટ ક્વેશ્ચન છે. તો આપણે સ્ટુડન્ટ તરીકે દેશનું ભવિષ્ય છીએ તો આપણે જો પર્યાવરણ વિશે નહીં વિચારીશું તો આગળ જતા પ્રોબ્લેમ પડશે આવનારી પેઢીઓ માટે. તો એની ચર્ચા કરીએ. કદાચ આવનારી પેઢીઓ હોય પણ નહીં જો આપણે આના વિશે વિચારશું નહીં તો જોઈએ આપણે.
તો નીચે આપેલામાંથી કયો પર્યાવરણ પ્રત્યેનો હકારાત્મક અભિગમ દર્શાવે છે? હકારાત્મક અભિગમ એટલે આપણે પોઝિટિવ એટીટ્યુડ રાખવાનો છે પર્યાવરણ તરફ. તો કઈ એવી વસ્તુ છે જે આપણે ધ્યાનમાં રાખવા જેવી છે? તો આમાં આપણે ઓપ્શન આપેલા છે, જોઈએ આપણે. તો પહેલો ઓપ્શન છે કે બજાર જતી વખતે સામાન માટે કપડાની થેલી લઈ જવી. તો જે પણ આપણે વસ્તુ લેવા જઈ રહ્યા છે, કે નોટબુક્સ છે, પેન, પેન્સિલ અથવા કોઈ બીજી ચીજ વસ્તુઓ, કરિયાણાની ચીજ વસ્તુઓ અથવા લાઇટ, પંખા, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ આપણે જે લેવા જઈ રહ્યા છે, તો એ બધા વસ્તુ જો બજારમાં ખરીદી કરવા આપણે જઈ રહ્યા છીએ, વસ્તુ લેવા જઈ રહ્યા છે, તો આપણે સાથે શું લઈ જવું જોઈએ? તો કપડાની થેલીઓ લઈ જવી જોઈએ. તો આ એક હકારાત્મક અભિગમ થયો, પોઝિટિવ થયું, પર્યાવરણ માટે પોઝિટિવ થયું. તો આ ઓપ્શન આપણો સાચો છે. બીજાની વાત કરીએ તો કાર્ય સમાપ્ત થવાની સાથે લાઇટ અને પંખાની સ્વિચો બંધ કરી દેવી જોઈએ. તો એ પણ સાચું છે. ઉર્જા બચે છે, તો ઇનડાયરેક્ટલી પર્યાવરણ બચે જ છે, તો ઉર્જા બચશે આની અંદર. તો કાર્ય પૂરું થઈ જાય તો લાઇટ, પંખા બંધ કરી દેવા જોઈએ. તો સાચી વાત છે. વીજળીનું બિલ પણ ઓછું આવશે, તો આર્થિક રીતે પણ આપણને સારું પડશે આપણને. તો આ પણ પોઝિટિવ, હકારાત્મક, પોઝિટિવ છે પર્યાવરણ માટે, હકારાત્મક અભિગમ દર્શાવે છે. ત્રીજું જોઈએ આપણે. તો માતા દ્વારા સ્કૂટર ઉપર શાળાએ મૂકવા આવવાને સ્થાને તમારી શાળાએ ચાલતા જવું જોઈએ. તો એવી વાત કરી છે. તો એક રીતે જોવા જઈએ તો જો સ્કૂલ દૂર ના હોય, નજીક હોય, તો આપણે સ્કૂટરની જગ્યાએ ચાલતા જવું જોઈએ. તો એના કારણે શું થશે કે પેટ્રોલ, ડીઝલનો વપરાશ ઓછો થશે, તો ઉર્જા ઓછી વપરાશે. તો ઇન શોર્ટ આપણું પર્યાવરણ પ્રદૂષણ ઘટી જશે અને પર્યાવરણ માટે પોઝિટિવ છે. પણ એક રીતે જોવા જઈએ તો નજીક હોય તો, દૂર હોય તો પછી આ વેલિડ ઓપ્શન છે. અને સાયકલની સુવિધા છે આપણી પાસે, તો પછી એનો પણ યુઝ કરી શકીશું. તો આ પણ પોઝિટિવ છે. તો ત્રણે ત્રણ પોઝિટિવ છે કે જો આ ત્રણે ત્રણનો આપણે ઉપયોગ કરીએ તો એ પર્યાવરણ માટે પોઝિટિવ છે. તો આપેલા તમામ ઓપ્શન આપણો ડી સાચો પડે છે. તો અહીં જો આપણે ખાલી ઓપ્શન એ વાંચીને ટીક કરી દીધો હોત તો બાકીના ત્રણ છે એ આપણે જોયા ના હોત, તો આપણો જવાબ ખોટો પડે. એટલા માટે આપણે ચારે ચાર ઓપ્શનને ધ્યાનપૂર્વક વાંચીને અને ત્યારબાદ જ આપણે ટીક માર્ક કરવાનું છે અથવા પસંદ કરવાનું છે. હવે આજ જે પર્યાવરણ દિવસ છે તો એની અંદર કઈ કઈ વસ્તુઓ સેવ એનર્જી, તો આપણે જે લાઇટ, પંખાની સ્વિચ ઓફ કરવાની કીધી જ્યારે કામ પૂરું થઈ ગયા બાદ, અને સ્કૂટરની જગ્યાએ આપણે ચાલતા કે સાયકલ લઈને કોઈ પણ વસ્તુ લેવા જઈ રહ્યા છીએ ઘરની નજીક, દૂધ લેવા જઈ રહ્યા છીએ અથવા કોઈ પણ કરિયાણું લેવા જઈ રહ્યા છે, તો આપણે જે તે બાઇક કે એક્ટિવાનો યુઝ ના કરતા સાયકલ અથવા ચાલતા જઈને આપણે એનર્જી બચાવી શકીશું, એટલે પર્યાવરણ બચશે. પાણી, સેવ વોટર. તો અત્યારે જ્યારે ગરમીનો માહોલ છે તો આપણે નાહવાની અંદર વધારે પાણીનો વેડફાટ કરીએ છીએ, અથવા આપણે બ્રશ કરતી વખતે નળ ખુલ્લો રાખી દઈએ છીએ, તો એમને પણ નળ ખુલ્લો રાખીને જતા રહેતા હોઈએ છીએ સ્કૂલની અંદરની એ રીતે. તો એનાથી પાણીનો વેડફાટ થશે અને પરિણામે પર્યાવરણ, જે પણ તમે કુદરતી વસ્તુનો વેડફાટ કરી રહ્યા છો તો નિવસન તંત્રને અંદર અવરોધ ઉત્પન્ન થાય જ છે અને એના કારણે ઇનડાયરેક્ટલી પર્યાવરણને નુકસાન થાય છે. તો સેવ વોટર એટલે પર્યાવરણ બચે, પોઝિટિવ એટીટ્યુડ. અને એની પછી સેવ ધ એન્વાયરમેન્ટ, તો પર્યાવરણને બચાવો. પર્યાવરણને બચાવો એનો મતલબ એવો થયો કે એના બધા પ્રાણીઓની આપણે રક્ષા કરવી જોઈએ, દયા, અનુકંપા રાખવી જોઈએ. તો એની વાત કરી છે. આગળ ક્વેશ્ચન નંબર 4. જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ, એટલે કે મારી નાખીએ, હવે આપણે અહીં મારી નાખીએ શબ્દનો ઉપયોગ નહીં કરીએ, તો શું થશે? તો આપણે જો એ દૂર કરી નાખીએ એવો શબ્દનો ઉપયોગ કરીએ તો દૂર કરી નાખે એટલે તમારે એમ સમજી જવાનું છે. તો આન્સર માટે આપણે પહેલા તો એક આહાર શૃંખલા લઈ લીધી. તો અહીં વાત કરીએ ઘાસ એ ઉંદરને ખાસ, ઉંદર એ ઘાસને ખાશે, એની પછી સાપ ઉંદરને ખાશે અને સમડી એ સાપને ખાશે. તો અહીંથી આપણે કોઈ એક પોષક સ્તરને આપણે હટાવી લઈએ, દૂર કરી નાખીએ, અલગ જ એને નાશ કરી નાખીએ એનો, તો શું થાય છે? તો જો આપણે એક પોષક સ્તરના સાપ, એક પોષક સ્તર એટલે આપણે સાપ લીધું, તો બધા સભ્યોને દૂર કરી નાખે એટલે આ સાપને આપણે કેન્સલ કરી દઈએ, તો તેનાથી શું થશે? તો ઉપલા સ્તર વાળા હશે એટલે કે સમડી, તો એને ખોરાક મળશે નહીં, અને ખોરાક નહીં મળે તો ધીરે ધીરે આ પણ કેન્સલ થઈ જશે. અને નીચલા પોષક સ્તરની વાત કરીએ તો ઉંદર છે, તો હવે આમને ખાવા વાળા સાપ નહીં રહે, તો આમની સંખ્યા વધતી જશે. આમની સંખ્યા વધશે તો ખોરાકની જરૂરિયાત વધશે, તો આ ઘાસ છે એ પણ એમની જરૂરિયાત, એમનો ઉપયોગ વધી જશે, તો આ ઘાસ પણ ધીમે ધીમે શું થશે? કેન્સલ થઈ જશે. અને વધશે ખાલી ઉંદર, તો ઉંદર પણ ખોરાક વગર ક્યાં સુધી જીવિત રહી શકશે? તો ઉંદર પણ નાશ પામશે. એટલે ઇન શોર્ટ આખું આહાર શૃંખલા છે એ નાશ પામે છે, નિવસન તંત્ર ખોરવાઈ જાય છે.
તો અહીં વાત કરીએ આપણે તો બીજી રીતે, તો નીચલા પોષક સ્તર એટલે કે ઉંદર પર રહેલા સજીવોની સંખ્યા ખૂબ વધી જશે અને બંને કિસ્સામાં શું થાય છે, આહાર શૃંખલાની અંદર વિક્ષેપ સર્જાય છે, અવરોધ સર્જાય છે અને છેવટે નિવસન તંત્ર અસંતુલિત થઈ જાય છે અને એ શું થાય છે, નિવસન તંત્ર ખોરવાઈ જાય છે. આગળ વાત કરીએ ક્વેશ્ચન નંબર 5 ની, તો ક્વેશ્ચન નંબર 4 જેવો જ છે. તો શું કોઈ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી, અહીં દૂર કરવાથી શબ્દ એટલે તમને ખ્યાલ આવી ગયો હશે, દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તર માટે અલગ અલગ હોય છે. બરાબર, એટલે અલગ અલગ પોષક સ્તર માટે અલગ અલગ હોય છે. આપણે તો ઉપર ખાલી 7 ને કેન્સલ કર્યું પહેલા, પરંતુ એની સિવાય અલગ અલગ પોષક સ્તરને જો કેન્સલ કરવામાં આવે તો શું થાય? તો શું કોઈ પોષક સ્તરના સજીવોને નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર દૂર કરવા સંભવ છે? એટલે આપણે કોઈ એક પોષક સ્તરને હટાવી લઈએ અને એના કારણે એ હટાવી પણ દેવાય અને નિવસન તંત્રને કોઈ નુકસાન પણ ના થાય, તો એવું કંઈ પોસિબલ છે? તો એની વાત કરે. તો અહીં આપણે ફરીવાર ચર્ચા કરીશું ઉદાહરણ સાથે. તો નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર કોઈ પણ પોષક સ્તરના સજીવોને દૂર કરવા એ સંભવ નથી. જો કોઈ પણ એક પોષક સ્તરને આપણે હટાવી દઈએ છીએ, કેન્સલ કરી દઈએ છીએ, તો આખા નિવસન તંત્રને અસર પહોંચશે. કોઈ પણ પોષક સ્તરના સજીવોને દૂર કરતા નિવસન તંત્રને નુકસાન થાય જ છે. તો જોઈએ આપણે કઈ રીતે નુકસાન થાય છે. તો આપણું એક નોર્મલ પોષક આહાર શૃંખલા, આપણે નોર્મલ આહાર શૃંખલા જોઈ લઈએ કે બધા માટે લાગુ પડે. તો ઉત્પાદકો, એની પછી ઉપભોગ્યો અને એની પછી વિઘટકો. તો આપણી આ આહાર શૃંખલા છે. તો કોઈ પણ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી થતી અસર અલગ અલગ પોષક સ્તરે અલગ અલગ જોવા મળે છે. તો કઈ રીતે? તો જો ઉત્પાદકોને આપણે દૂર કરી દઈએ તો ધીમે ધીમે શું થશે કે આમને ખોરાક મળતો બંધ થશે, એટલે આ પણ નાશ પામશે. ધીમે ધીમે આમને પણ ખોરાક મળતો બંધ થઈ જશે, તો આ પણ નાશ પામશે. એટલે આપણું આહાર શૃંખલા કેવું થશે? નાશ પામશે. જો ઉચ્ચ પોષક સ્તર ઉપર રહેલા સજીવોને દૂર કરી દઈએ, ઉચ્ચ પોષક સ્તર ઉપર રહેલા સજીવોને દૂર કરી દઈએ, ધારો કે વિઘટકોને દૂર કરી દઈએ, તો નીચલા સ્તર ઉપર ખોરાક એ શું થશે? એમની સંખ્યા વધતી જશે. સજીવોની સંખ્યા જો આમને દૂર કરી દઈએ તો આમની સંખ્યા વધતી જશે. વિઘટકોને દૂર કરી દઈએ તો શું થશે? કે જેવા ઉપભોગ્યો મૃત્યુ પામશે તો એમને વિઘટન જ નહીં થાય. તો વિઘટન નહીં થાય તો એમાં જે આપણે સરળ પદાર્થોની અંદર વિઘટન થવાનું હતું એ થશે નહીં અને નિવસન તંત્ર ખોરવાશે. અને જો ઉપભોગ્યોને આપણે કેન્સલ કરી દઈએ તો વિઘટકો અને ઉત્પાદકો વચ્ચેનો જે રસ્તો છે એ પૂરો થઈ જાય, કટ થઈ જાય, તો આગળ નિવસન તંત્ર ચાલશે જ નહીં. તો સજીવોની સંખ્યામાં વધારો થાય છે. તો એ પણ કોઈ પણ એકને હટાવીને આપણે નિવસન તંત્રને શું કરીએ છીએ? નુકસાન થયા વગર આપણે કોઈ પણ એકને હટાવી શકતા નથી. તો બધાની જરૂરિયાત અહીં બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે જ. એસક્યુ ની વાત કરીએ, પેજ નંબર 264 ઉપરના જે આપણે બુકની પાછળ જે એસક્યુ છે આગળના લેક્ચરને અનુસારે છે. તો ઓઝોન એટલે શું? તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? તો ઓઝોન સ્તરની વાત કરેલી છે. તો ઓઝોન એટલે આપણને ખ્યાલ છે કે O3, પહેલા તો યુવી વિકિરણો દ્વારા O2 નું ઓક્સિજન છે, હવામાંના ઓક્સિજન છે, એનું શું થાય છે? 2 O ની અંદર અલગ અલગ સ્વતંત્ર ઓક્સિજનો મળે છે, આપણને વિઘટન થાય છે અને આ O છે એ હવામાંના ઓક્સિજન સાથે મળે છે અને O3 બનાવે છે, જે આપણે ઓઝોન કહીએ છીએ. ઓઝોનનું અણુસૂત્ર O3. તો ઓઝોન એ યુવી વિકિરણોના ઓક્સિજનના 3 પરમાણુ વડે બનતો અણુ છે. 3 પરમાણુ વડે એટલે O3 એટલે 3 પરમાણુ વડે બનતો અણુ છે. ઓઝોન સ્તર વાતાવરણના સ્ટ્રેટોસ્ફિયર એટલે કે પૃથ્વીથી 50 કિલોમીટરની અંતરમાં આવેલું છે. આ ઉપલા સ્તરમાં ઓઝોન સૂર્યમાંથી આવતા યુવી કિરણોનું શોષણ કરીને પૃથ્વી પરની જીવન સૃષ્ટિનું રક્ષણ આપે છે. તો ઓઝોન સ્તર એ પૃથ્વીથી 50 કિલોમીટર દૂર આવેલું જે સ્ટ્રેટોસ્ફિયર છે એની અંદર આવેલું છે. તો ત્યાં સુધી છે, તો ત્યાં સુધી એ શું કરે છે કે સૂર્યપ્રકાશના પારજાંબલી વિકિરણોને આવવા દેતા નથી, ડાયરેક્ટ સૂર્યપ્રકાશને આવવા દેતા નથી અને એના લીધે થઈને પૃથ્વી પરની જીવન સૃષ્ટિને એ રક્ષણ કરે છે, કવચ જેવું કામ કરે છે. પરંતુ જો એ જ ઓઝોન જો એ જમીન સ્તરે, ભૂમિ સ્તરે આવી જાય, નીચે આવી જાય ઓઝોન સ્તર, તો એ આપણા માટે ઝેરી છે. એટલે એક રીતે એવું કહે કે ભાઈ ડિસ્ટન્સ છે, જેમ અત્યારે કોરોનાની અંદર ડિસ્ટન્સ છે તો સેફ છે, એ રીતે તો ઓઝોન સ્તર પણ એ દૂર છે ત્યાં સુધી, જ્યાં સુધી સ્ટ્રેટોસ્ફિયરની અંદર છે ત્યાં સુધી એ શું છે? સેફ છે આપણા માટે, કે આપણને ફાયદો કરાવડાવે છે. પરંતુ જો ભૂમિ સ્તરે આવી જશે તો એ ઝેરી બની જાય છે, તો આપણને નુકસાન થશે. મતલબ નિવસન તંત્ર ખોરવાઈ જશે. આગળ વાત કરીએ એસક્યુ ની, તો તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે શું શું યોગદાન આપો છો? અને કોઈ પણ 2 પદ્ધતિના નામ આપો. તો આપણી પાસે 2 પ્રકારના કચરા છે, જૈવ વિઘટનીય કચરો, જૈવ અવિઘટનીય કચરો. તો એના અનુસંધાનની અંદર આપણે 2 પદ્ધતિઓ આપણે
ધ્યાનમાં રાખવાની છે. તો પહેલી આપણે જોઈ લઈએ તો જૈવ વિઘટનીય કચરો હોય તો આપણને ખ્યાલ છે જૈવ વિઘટનીય કચરો એટલે રસોડાનો બધો કચરો છે જૈવ વિઘટનીય કચરો છે, ખોરાક ને બધું, છાલ ને બધું. તો એને આપણે શું કરીશું તો જમીનની અંદર ખાડો કરીને દાટી દેવામાં આપણે આગળના બધા લેક્ચરની અંદર આપણે ડિસ્કશન કર્યું જ છે. તો દાટી દેવામાં આવે, તેનું વિઘટન થઈને ખાતરમાં રૂપાંતર કરીને કચરાનો નિકાલ કરવામાં આવે. તો આ એક રીત છે આપણી પાસે જે વિઘટનીય કચરા માટે. અને બીજી વાત કરીએ તો જે અવિઘટનીય કચરો હોય તો આપણે કાચ, પ્લાસ્ટિક અને ધાતુનો કચરો, જે અવિઘટનીય કચરો છે તો એમનું શું કરવાનું છે, પુનઃચક્રીકરણ કરવાનું છે. તો એની વિશે આપણે ડિસ્કશન કરી ચૂક્યા છે. પુનઃચક્રીકરણ દ્વારા બનેલી નવી વસ્તુઓ છે એના પુનઃ ઉપયોગ કરીને આપણે કચરાનો નિકાલ કરી શકીએ છીએ. તો આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ગયા છીએ કે પુનઃચક્રીકરણ કરીને જે વેસ્ટ બોટલ હતી એને આપણે બેસ્ટ કરી હતી. તો આપણે એની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. તો એની ચર્ચા વધારે આગળ કરતા નથી. અને લાસ્ટમાં જે આપણે જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય કચરો છે કઈ રીતે આપણે એનો નિકાલ કરીએ છીએ. તો જૈવ વિઘટનીય કચરો આપણે અહીં છાલ દેખાય છે કેળાની, તો એને આપણે ગ્રીન ડસ્ટબિનની અંદર નાખીએ છીએ. જે આપણે ભારત સરકાર દ્વારા જે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યા છે એની અંદર આ રીતની પદ્ધતિ આપણે કરેલી છે. તો અને જે નોન બાયોડિગ્રેડેબલ છે એટલે કે જે અવિઘટનીય છે એટલે કે પ્લાસ્ટિકની બોટલ, એને આપણે બ્લુ કન્ટેનર અથવા કચરા પેટીની અંદર આપણે નાખીએ છીએ. તો આ આપણી સ્વચ્છતા અભિયાનની આ પદ્ધતિઓ છે આપણી. તો પર્યાવરણ દિવસ છે તો આ નિમિત્તે આપણે બધા એવી કાળજી રાખીએ પર્યાવરણની. અને જે જીવ સૃષ્ટિ છે, નાનામાં નાની સૂક્ષ્મ જીવો પણ છે એમની પણ આપણે કાળજી રાખીએ, એમની પ્રત્યે દયા દાખવીએ. અને હોમવર્કની અંદર આપણે સ્વાધ્યાય છે તો હોમવર્કની અંદર આપણે આખી પીડીએફ કરી નાખવાની છે. પીડીએફ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક મૂકેલી છે તો ત્યાંથી આપણે ડાઉનલોડ કરી લેવાની છે. લેક્ચરની અંદર તમને જો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેમને પણ સારી સારી વસ્તુઓ અને પર્યાવરણને જાળવણી એ શીખી શકે. અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઇબ કરો એટલે અને નોટિફિકેશન બેલ દબાવી દો, એટલે જ્યારે પણ અમારા વિડીયો આવશે તો તમને નોટિફિકેશન મળશે. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ઘરે રહો, સ્વસ્થ રહો, ટેક કેર.